राम राम हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे। हरे कृष्ण प्रभु जी, धन्यवाद प्रणाम। कृष्ण हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम राम हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम राम हरे हरे। हरे कृष्णा। कृष्ण प्रभु जी, धन्यवाद प्रणाम। हरे कृष्ण प्रभु, दंडवत प्रणाम। धन्यवाद प्रणाम। आप सर्वનું હૃદયપૂર્વક સ્વાગત છે શ્રી શ્રી રાધા ગોવિંદ મંદિર ઇસ્કોન નંતુર મંગલુરુ તરફથી। આપણે સાથે પ્રાર્થના કરીશું। જ્ઞાન તિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિतं येन तस्मै श्री गुरुवे नमः। श्री चैतन्य मनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूपः कदा मह्यं ददाति स्वपदान्तिकं। वन्देऽहं श्रीगुरो श्रीयुतपदकमलं श्रीगुरुं वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं श्री कृष्ण चैतन्य देवं श्री राधा कृष्ण पादान सगण ललितान श्री विशाखान्वितांश्च। हे कृष्ण करुणा सिंधो दीनबंधो जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते। तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। अनंत कोटि वैष्णववृंद की जय, श्रीला प्रभुपाद की जय, ग्रंथराज श्रीमद् भागवतम की जय, सद्गुरुदेव की जय। नमो विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते भक्तिवेदांत स्वामिन इति नामिने। नमस्ते सारस्वते देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देश तारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद
શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદ. હરે હરે કૃષ્ણ કૃષ્ણ હરે કૃષ્ણ કૃષ્ણ હરે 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 રામ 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 હરે હરે. હરે કૃષ્ણ પ્રભુ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. યમ પ્રવ્રજन्तमनुपेतमपेतकृत्यं વૈપાયનો વિરહ કાતર આજુહાવ. યમ પ્રવ્રજन्तमनुपेत પેત કૃત્યમ દ્વૈપાયનો વિરહ કાતરાજુહાવ. ત્રેતિ તન્મયતયા તર્વોభిનેદુ તમ સર્વભૂતહૃદયં મુનિમાનતોસ્મિ. પુત્રેતિ તન્મયતા તરવો વિનયદો તમ સર્વભૂત હૃદયં મુનિમા નતોસ્મિ. યહ સ્વાનુભાવમખિલ શ્રુતિસારમેકં અધ્યાત્મદીપમતિતીર્ષતાં તમોંધમ. યહ સ્વાનુભાવમખિલશ્રુતિસારમેકં અધ્યાત્મદીપમતિતીર્ષતાં તમોદમ. સંસારિણાં કરુણયાઃ પુરાણગુહ્યં तं व्याससूनुमुपयामि गुरुं मुनीनां. સંસારિણાં કરુણયા પુરાણગુહ્યં તમ વ્યાસસૂનુમુપયામિ ગુરું મુનીનાં. नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमं. નારાયણં નરોત્તમં देवीं सरस्वतीं व्यासं ततो जयमुदीरये. દેવીં સરસ્વતીં વ્યાસં જયમુદીરયે. शृण्वतां स्वकथाः कृष्णः पुण्यश्रवणकीर्तनः. शृण्वतां स्वकथा कृष्णा पुण्या श्रवणकीर्तनः. हृदीयन्तः स्थो हि अभद्राणि विधुनोति सुहृत्सताम्. वीर्यन्तस्थोहभद्राणि विदुनोति सुहृत्सताम्. नष्टप्रायेष्व अभद्रेषु नित्यं भागवत सेवया. नष्टप्रायेष्वभद्रेषु नित्यं भागवति सेवया. भक्तिर्भवति नैष्ठिकी. भगवती उत्तमश्लोके भक्तिर्भवति नैष्ठिकी. ઉત્તમ શ્લોક એવા ભગવાન શ્રી કૃષ્ણના ચરણ કમળોમાં નૈષ્ઠિકી ભક્તિની પ્રાપ્તિ એ મનુષ્ય જીવનનું એકમાત્ર ચરમ લક્ષ્ય છે અને એ ચરમ લક્ષ્યની પ્રાપ્તિ આપણને શ્રીમદ ભાગવતમનું સેવા કરવાથી મળે છે અને સ્વાભાવિક રીતે
બધા જ અભદ્ર, કલ્યાણ, અશુભ, અજ્ઞાન જે છે એ દૂર થઈ જાય છે શ્રીમદ ભાગવતમના સેવનથી. સો વી શુડ ઓલ ટ્રાય ટુ વર્શિપ શ્રીમદ ભાગવતમ. સેવા કરવાનો પ્રયત્ન કરવો જોઈએ, સર્વ કરવાનો. રાઈટ, જે રીતે આપણે એના શ્લોકો બોલીએ છીએ, ઇવન મંગલાચરણમાં પણ શું છે, આપણે જે શ્લોકો બધા બોલીએ છીએ બધા શ્રીમદ ભાગવતમના શ્લોક છે. એમનું સેવન કરીએ છીએ આપણે, એમની સેવા કરવાનો પ્રયત્ન કરીએ છીએ વિથ ધેટ સર્વિસ એટીટ્યુડ. વેન વી રેસાઇટ શ્રીમદ ભાગવતમ, એના શબ્દાર્થ બોલીએ, અનુવાદ બોલીએ, ભાવાર્થ બોલીએ સેવાના ભાવથી, ત્યારે ચોક્કસ શ્રીમદ ભાગવતમ કે જે ભગવાન શ્રી કૃષ્ણનો શબ્દાવતાર છે તે આપણી પર કૃપા વરસાવે છે. નહીં તો એટલા બધા આપણા પડળ પર પડળ બાજેલા છે આપણી ચેતના ઉપર કે આપણે એ રિયલાઇઝ જ નથી કરી શકતા કે જીવનનું ચરમ લક્ષ્ય શું છે. ભૂલી જઈએ છે ને વારે ઘડીએ. હંમેશા એવું હોય છે કે ઇન્દ્રિય તૃપ્તિ એ મારા જીવનનું ચરમ લક્ષ્ય છે. ભલે આમ આપણે સમજતા ના હોઈએ કે હું ઇન્દ્રિય તૃપ્તિ કરી રહ્યો છું, પણ આપણે ઇન્દ્રિય તૃપ્તિ જ કરી રહ્યા હોઈએ છીએ. કંઈક ખાવાની વાનગીને યાદ કરવી, કંઈક પ્રસંગને યાદ કરવો, કંઈક સન્માન મળ્યું હોય એને યાદ કરવું, કંઈક ને કંઈક રીતે ઇન્દ્રિય તૃપ્તિ જ આપણા મનમાં ફરકતી હોય છે. એટલે જ્યારે શ્રીમદ ભાગવતમની સેવા કરીએ, એને સાંભળીએ, આપણે જેવી રીતે પરીક્ષિત મહારાજે સાંભળ્યું હતું, એ ક્વોલિટી સુધી પહોંચવા માટે આપણે અભિપ્સા રાખીએ. આપણે એ ક્વોલિટી સુધી તો ક્યારે પહોંચી શકીએ? રાઈટ, ઇટ્સ નોટ પોસિબલ મે બી ઇન ધીસ હ્યુમન બોડી, બટ સ્ટીલ પરીક્ષિત મહારાજ પણ મનુષ્ય જન્મમાં જ હતા ને એમને અચીવ કર્યું હતું. તો એ રીતે જયારે આપણે પ્રયત્ન કરીએ તો આપણને ખરેખર જે આ ભગવાનના ભક્તો છે, પાર્ષદો છે, એ કેવી રીતે ભજે છે આપણને ખબર પડે. અને દાખલા તરીકે ભગવાનની રાણીઓ, અત્યારે પ્રસંગ ચાલી રહ્યો છે, કેવી રીતે ભગવાનને વેલકમ કર્યા છે, ભગવાનને કેવી રીતે આલિંગન આપ્યું છે, 3 વખત આલિંગન આપ્યું છે. કેવી રીતે આપ્યું છે? એક આંખો દ્વારા, એક આંખોથી, પછી પુત્ર એક દ્વારા, નેત્રથી, પુત્રના સ્પર્શ દ્વારા, પુત્રના સ્પર્શ, પહેલું આલિંગન ભૂલી ગયા છો? દ્રષ્ટિથી, દ્રષ્ટિથી, હૃદયથી આપ્યું છે, હૃદયથી, લજ્જાથી, આત્માથી, બુદ્ધિથી. એમને જયારે એમને બુદ્ધિથી. ભગવાન એમની સામે પણ નહોતા, ત્યારે એમને જયારે સંભળાયું કે ભગવાન હવે દ્વારિકાના ગેટ પર આવી ગયા છે, પછી રાજમાર્ગ પર છે, પછી માતાઓને મળે છે, પિતાને મળે છે, એ બધું સાંભળીને ત્યારે જ એમને એક આલિંગન આપે છે. મનથી કે બુદ્ધિથી આલિંગન આપે છે. રાઈટ, ત્યારે ભગવાન એમની સામે નથી. કેવી રીતે ભગવાનના શ્રેષ્ઠ ભક્તો કેવી રીતે ભગવાનને જેને કહેવાય કે પ્રેમ કે સેવા કરે છે, એ આપણને એમના દ્વારા ખબર. આપણે તો વિચારી જ ના શકીએ. આપણે સમજો કે ઘણી વાર એવું વિચારતો હોય કે ઘરની બહાર ગયા અથવા તો સવારનો પ્રોગ્રામ પૂરો થઈ ગયો પછી પૂરું, હવે ક્યારે ટાટા બાય બાય, આવતીકાલ સવારે વાત, એવું આપણે વિચારતા હોઈએ. પણ એમના ભક્તો જુઓ, એમની સામે નથી છતાં પણ જે ભગવાનને જેને કહેવાય કે માધુર્ય રસમાં સેવા કરે છે ભગવાનની રાણીઓ, પછી બીજી વાર સામે આવે છે ત્યારે એ ભગવાનને દ્રષ્ટિથી આલિંગન આપે છે. રાઈટ, અને તેમ થર્ડ થિંગ, જયારે એકદમ નજીક આવે છે ત્યારે બાળકોને એમને ગોદમાં સોંપીને બાળકો દ્વારા આલિંગન પામે છે. એટલે આઈ મીન વી કાન્ટ અન્ડરસ્ટેન્ડ, પણ આપણે ભગવાનને પ્રાર્થના કરીએ કે પ્રભુપાદને પ્રાર્થના કરીએ કે અમને સમજવાનો શક્તિ આપો કે એ કેવી રીતે ભજી રહ્યા છે ભગવાનને. અને આવી રીતે જે ઉચ્ચતમ ભક્તો જે છે, જે શાશ્વત પાર્ષદો છે, કારણ કે આ તો બધા મહાલક્ષ્મીઓ છે, ભગવાનના રાણીઓ જે છે બધી મહાલક્ષ્મીઓ છે. રાઈટ, તો એ બધા કેવી રીતે ભજી રહ્યા છે એ જેવી રીતે જાણીએ, વિચારીએ, સમજીએ, શુદ્ધ ભક્ત નિત્ય પાર્ષદ એવા શિલા પ્રભુપાદના શબ્દોમાં, ધેન આપણે જે છીએ એને રિયલાઇઝ કરી શકીએ છીએ. ગઈકાલે હું શ્રીમદ રાધા ગોવિંદ મહારાજનું વાક્ય હતું કે ભાઈ અંગ્રેજી ભાષા જે છે એ સાવ દરિદ્ર ભાષા હતી. દરિદ્ર એટલે ગરીબ, પુઅર, સાવ કે એ ભાષામાં કાંઈ નહોતું, કે એ ભાષામાં થોડું ટેકનિકલ ને સાયન્ટિફિક ને કે ભાઈ આ વસ્તુ, આ મશીન કેવી રીતે ચાલે અને એવું બધું, કે એકદમ જેને કહેવાય કે રસહીન અને માત્ર નિર્જીવ વસ્તુઓની ભાષા હતી. પછી કે શ્રીલા પ્રભુપાદ આવ્યા અને શ્રીલા પ્રભુપાદે ટ્રાન્સેન્ડેન્ટલ વર્ડ્સ, આજે દિવ્ય શબ્દો જે છે એ ઉમેર્યા અંગ્રેજી ભાષાને, અને એને ભગવદ્ ગીતા અને શ્રીમદ ભાગવતમ અને બીજા ચૈતન્ય ચરિતામૃત અને જે બીજા ગ્રંથો જે છે એનું ટ્રાન્સલેશન કર્યું. હવે અંગ્રેજી ભાષા જે છે એ જેને કહેવાય કે ધનવાન થઈ છે. આફ્ટર શ્રીલા પ્રભુપાદ, બિફોર શ્રીલા પ્રભુપાદ, English was a poor language. Now it has become transcendental language.
દિવ્ય ભાષા, દિવ્ય શબ્દો આપીને કેવી રીતે શ્રીમદ ભાગવતમ છે. પ્રભુપાદ અમેરિકા ગયા, શું લઈને ગયા હતા? શ્રીમદ ભાગવતમ. તો એ ભાવ, અહોભાવથી જયારે આપણે કરીશું ત્યારે ચોક્કસ આ ભગવાનના શુદ્ધ ભક્તો જે છે એમના ભાવને સમજી શકીશું. યસ પ્રભુ, આજના જપા વોરિયર્સના નામ લેશો. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હીર પટેલ માતાજી, બાપુ અમરસિંહજી પ્રભુજી, જયશ્રી માતાજી, ચંદુભાઈ પટેલ પ્રભુજી, એમની સાથે માતાજી બિન્ની પાસવાલા માતાજી, ડોક્ટર જિગ્નેશ કોશિયા પ્રભુજી, જયેશ ડોડિયા પ્રભુજી, વેલુભા વાઘેલા પ્રભુજી, અનિતાબેન ગોહિલ માતાજી, નિર્મલા માતાજી, દર્શના રાજપુર માતાજી, હિરલ પાઠક માતાજી, ભૂપત મોરવાડિયા પ્રભુજી, પૂનમ મંડલ માતાજી, કલ્પના પટેલ માતાજી, શોભાબેન ગુર્જર માતાજી, પુષ્પા વૈષ્ણવ માતાજી, ગુરુનાથ પ્રભુજી, રશ્મિ દેસાઈ માતાજી, ચિરાગ પાઠક પ્રભુજી, અમરીશ પટેલ પ્રભુજી, રાજેશ્વરી માતાજી, મધુસૂદન પ્રભુજી, જલ્પા મકવાના માતાજી, અમિતા રાવલ માતાજી, મીનાબેન રાવલ માતાજી, વિનીતા પટેલ માતાજી, મોના અંધારિયા માતાજી, મુકેશ પ્રભુજી, વિજયા ઝાલા માતાજી, નિકિતા મોદી માતાજી, જિગ્નેશ દરબાર પ્રભુજી, હેતલ મિસ્ત્રી માતાજી. ટોટલ 35 છે પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ધન્યવાદ. બહુ સરસ. બધા જ જપા વોરિયર્સને હૃદયપૂર્વકના અભિનંદન અને અભિવાદન છે. અને બહુ સરસ હિઝ હોલીનેસ રતિનંદન મહારાજ કહે છે કે ખાલી કામ કર્યા કરો, કામ કર્યા કરો, કામ કર્યા કરો એ ચાવી નથી. આપણે જે કંઈ પણ કામ કરીએ એ શ્રી કૃષ્ણને આનંદિત કરવાની ઈચ્છાથી કરવું જોઈએ. આ સેવા ભાવ સાથે આપણે આપણી ચેતનાને કનેક્ટ કરવી જોઈએ. અને આ રીતે જ્યારે કરશું ત્યારે એટલા બધા ચમત્કારો થશે. ચમત્કારો શબ્દ વાપર્યો છે. ચમત્કારો થશે કે હૃદયમાં ભક્તિ પ્રગટ થશે, નૈષ્ઠિકી ભક્તિ, અને શ્રી કૃષ્ણની નજીકતાનો અનુભવ થશે. અને કમ્પ્લીટલી આપણી ચેતના જે છે ઉર્ધ્વ ગતિવાળી થશે. This is very, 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 very important. So that's how we should serve Srimad Bhagavatam. So Srimad Bhagavatam, પ્રથમ સ્કંદ, 11મો અધ્યાય, શ્લોક 33. આપણે બધા સાથે બોલીશું. Let me okay. Fine. यद्यप्यसौ पार्श्वगतो रहो गत यद्यपसो पार्श्वगतो रहो गत तथापि तस्यान्द्रियुगं नवं नवम् तथापि तस्याद्रियुगं नवं नवम् નવમ पदे पदे काविरमेत तत्पदा पदे पदे काविरमेत तत्पदा चलापि यत्श्री न जहाति कर्हिचि जलाति यत्सेन जहाति कर्हिचि यद्यप्यसौ पार्श्वगतो रहो गत यद्यप्यसो पार्श्वगतो रहो गत तथापि तस्यान्द्रियुगं नवं नवम् तथापि तस्यान्द्रियुगं नवं નવમ નવમ पदे पदे काविरमेत तत्पदा पदे पदे काविरमेत तत्पदा चलापि यच्चैन जहाति कर्हिचि चलापि यत्तेन जहाति कर्हिचि यद्यप्यसौ पार्श्वगतो रहो गत यद्यपो पार्श्वगतो रहो गत
तथापि तस्यान्द्रियुगं नवं नवम् तथापि तस्यामद्रियुगं नवं नवम् नवम् पदे पदे काविरमेत तत्पदा पदे पदे काविरमेत तत्पदा चलापि न जहाति कर्हिचित् चलापि यच्चीर्ण जहाति करिचित् me open the words. I think. True. Just a moment. પ્રભુ મોટા શબ્દો વાળું ખોલી નાખું ને તો બધાને વાંચવામાં સરળતા રહેશે. નહીં તો let me share. Now you can start. Prabhu. ચાલો અમરીશ પ્રભુ યસ. यद्यप्यसो पार्श्वगतो रहो गता यद्यप्यसो पार्श्वगतो रहो गता तथापि तस्यान्द्रियुगं नवं नवम् तथापि तस्याद्रियुगं नवं नवम् पदे पदे का विरमेत तत्पदा पदे पदे काविरमेत तत्पदा चलापि यच्छीर्न जहाति कर्हिचित् चलापि यच्छीर्न जहाति करिचित् यद्यप्यसो पार्श्वगतो रहो गता यद्यप्यसो पार्श्वरहो गतो रहो गता तथापि तस्यान्द्रियुगं नवं नवम् तथापि तस्याद्रियुगं नवं नवम् पदे पदे का विरमेत तत्पदा पदे पदे काविरमेत तत्पदा चलापि यच्छीर्न जहाति कर्हिचित् चलापि यच्छीर्न जहाति करिचित् यद्यप्यसो पार्श्वगतो रहो गता यद्यप्यसो तथापि तस्याद्रियुगं नवं नवम् पदे पदे काविरमेत तत्पदा चलापि यच्छीर्न जहाति करिचित् अद्यप्यसो पार्श्वगतो रहो गता यद्यपसो पार्श्वगतो रहो गता तथापि तस्यान्द्रियुगं नवं नवम् तथापि तस्याद्रियुगं नवं नवम् पदे पदे का विरमेत तत्पदा पदे पदे काविरमेत तत्पदा चलापि यच्छ्रीन जहाति कर्हिचित्
चलापि यच्छीर्न जहाति कर्हिचित् हरे कृष्ण हरे कृष्ण नोबडी माता जी से यद्यप्यसौ पार्श्वगतो रहोगत यद्यप्यसौ पार्श्वगतो रहोगत तथापि तस्याङ्घ्रियुगं नवं नवम् तथापि तस्याद्रियुगं नवं नवम् पदे पदे काविरमेत तत्पदात् पदे पदे कामेत तदा चलापि यच्छीर्न जहाति कर्हिचित् चलापि यच्छीर्न जहाति कर्हिचित् यद्यप्यसौ पार्श्वगतो रहोगतास् यद्यपसौ पार्श्वगतो रहोगत तथापि तस्याङ्घ्रियुगं नवं नवम् तथापि तस्यायुगं नवं नवम् पदे पदे काविरमेत तत्पदाच् पदे पदे काविरमेत तदा चलापि यच्छीर्न जहाति कर्हिचित् चलापि यच्छीर्न जहाति कर्हिचित् यद्यपसौ पार्श्वगतो रहोगत यद्यप्यसौ पार्श्वगतो रहोगत तथापि तस्याद्रियुगं नवं नवम् तथापि तस्याद्रियुगं नवं नवम् पदे पदे काविरमेत तत्पदात् पदे पदे काविरमेत तत्पदा चलापि यच्चर्षिर्न जहाति कर्हिचित् चलापि यच्छीर्न जहाति कर्हिचित् यद्यप्यसौ पार्श्वगतो रहोगतस् यद्यप्यसौ पार्श्वगतो रहोगत तथापि तस्यादीर्घयुगं नवं नवम् तथापि तस्याद्रियुगं नवं नवम् पदे पदे काविरमेत तत्पदाच् पदे पदे काविरमेत तत्पदा चलापि यच्छीर्न जहाति कर्हिचित् चलापि यच्छीर्न जहाति कर्हिचित् यद्यप्यसौ पार्श्वगतो रहोगतस् यद्यप्यसौ पार्श्वगतो रहोगत तथापि तस्यान्द्रियुगं नवं नवम् तथापि तस्याद्रियुगं नवं नवम् पदे पदे काविरमेत तत्पदाच् पदे पदे काविरमेत तत्पदा चलापि यच्छीर्न जहाति कर्हिचित्
चलापि अच्छी जहाति करिचित् यद्याप्यसौ पार्श्वगतो रहो गतः यद्यापसो पार्श्वगतो रहो गतः तथापि तस्याद्रियुगं नवं नवम् तथापि तस्याद्रियुगं नवं नवम् पदे पदे काविरमेत तत्पदात् पदे पदे काविरमेत तत्पदात् चलापि यच्छेन्न जहाति करिचित् चलापि अच्छीर्न जहाति करिचित् यद्यप्यसौ पार्श्वगतो रहो गतः पार्श्वगतो रहो गतः तथापि तस्याग्रयुगं नवं नवम् तथापि तस्याद्रियुगं नवं नवम् पदे पदे काविरमेत तत्पदात् पदे पदे काविरमेत तत्पदात् चलापि यच्छेन्न जहाति कर्हिचित् चलापि अच्छीर्न जहाति करिचित् यद्यप्यसौ पार्श्वगतो रहो गतः यद्याप्यसौ पार्श्वगतो रहो गतः तथापि तस्याद्रियुगं नवं नवम् तथापि तस्याद्रियुगं पदे पदे काविरमेत तत्पदात् पदे पदे काविरमेत तत्पदात् चलापि यश्चेन्न जहाति कर्हिचित् चलापि अच्छीर्न जहाति करिचित् લેશું આપણે. Let us take શબ્દ. यदि जो के यदि जो के अधि अपि अवश्य अपि अवश्य असौ तेओ भगवान श्री कृष्ण असौ तेओ भगवान श्री कृष्ण पार्श्वगतः बाजुમાં હતા पार्श्वगतः बाजुમાં હતા रहगतः मात्र एकला જ रहगतः मात्र एकला જ तथापि तो पण तथापि तो पण तस्य તેમના અંધ્રિયુગમ ભગવાનના ચરણ અંધ્રિયુગમ ભગવાનના ચરણ નવમ નવમ નવા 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 અંધ્રિયુગમ પરથી યાદ આવ્યું નમઃ પંકજનાભાય નમઃ પંકજનેત્રાય પંકજાંગ્રહે આપણે આવ્યું પંકજાંગ્રહે એટલે ચરણ પગના ચરણ કમળ જેવા ચરણ હા ચરણ કમળ બરાબર ને પંકજાંગ્રહે એવી જ રીતે અહીંયા અંધ્રિયુગમ ભગવાનના ચરણ નવમ નવમ નવા નવા પદે પદે પગલે પગલે પદે પદે પગલે પગલે દરેક પગલે પદે દરેક પગલે દરેક પગલે કા કઈ
તા કઈ વિરમેત જુદી કરી શકાય. જુદી કરી શકાય. તત્પદાર્થ તેમના ચરણમાંથી. તત્પદાર્થ તેમના ચરણમાંથી. ચલાપી ચાલતા. ચાલતા. યત જેને. જેને શ્રી લક્ષ્મી દેવી. લક્ષ્મી દેવી ન કદી નહીં. કદી નહીં. જહાતી છોડે છે. જોડે છે કંહિચિત ક્યારે. ક્યારે. Translation by His Divine Grace, Abhay Charanarvind Bhakti Vedant Swami Srila Prabhupada. Srila Prabhupada की जय. अनुवाद. ભગવાન શ્રી કૃષ્ણ હંમેશા તે રાણીઓની પાસે જ અને પૂર્ણ એકાંતમાં રહેતા, છતાં એમના ચરણ કમળો તેમને નવા નવા લાગતા. ભલા સાક્ષાત લક્ષ્મીજી અસ્થિર અને ચંચળ હોવા છતાં જે પ્રભુના ચરણ કમળોનો કદી ત્યાગ કરી શકતી નથી, તો પછી બીજી કઈ સ્ત્રી એકવાર આશ્રય લઈને ચરણ કમળો ત્યજી શકે? રેટોરિક ક્વેશ્ચન, આપણે પહેલા પણ વાત થઈ હતી ને, રેટોરિક ક્વેશ્ચન એટલે કે પ્રશ્નમાં જ પ્રશ્નનો જવાબ છે. શું જવાબ છે? કઈ સ્ત્રી એકવાર આશ્રય લઈને ચરણ કમળો ત્યજી શકે? તો શું જવાબ છે? કોઈ નહીં. કોઈ નહીં. કોઈ પણ નહીં. કોઈ પણ નહીં. So it is like that. Yes, હીર માતાજી વાંચો. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. શીલ પ્રભુપાદ કી જય. બદ્ધ જીવો હંમેશા લક્ષ્મી દેવીની કૃપાની યાચના કર્યા કરતા હોય છે, પરંતુ લક્ષ્મી દેવી હંમેશા એક જગ્યાએથી બીજી જગ્યાએ ફર્યા કરતી હોય છે. ભૌતિક જગતમાં માણસ ગમે તેટલો સદભાગી હોય, પરંતુ હંમેશા ભાગ્યવાન રહી શકતો નથી. દુનિયાના વિભિન્ન ભાગોમાં કેટલાય મહાન સામ્રાજ્યો અને શક્તિશાળી રાજાઓ થઈ ગયા, કેટલાય ભાગ્યશાળી મનુષ્યો થયા, પણ બધા ધીરે ધીરે નાશ પામ્યા. આ ભૌતિક પ્રકૃતિનો નિયમ છે, પણ આધ્યાત્મિક દ્રષ્ટિ એ સ્થિતિ જુદી છે. બ્રહ્મ સંહિતા અનુસાર સેંકડો અને હજારો લક્ષ્મી દેવીઓ ભગવાનની ખૂબ આદર સહિત સેવા કરે છે. તેઓ ભગવાન સાથે હંમેશા ખૂબ એકાંત સ્થળે હોય છે, પણ છતાં ભગવાનનો સંગ એટલો પ્રેરણાદાયી તેમજ નિત્ય નૂતન હોય છે કે લક્ષ્મી સ્વભાવે ખૂબ ચંચળ અને અસ્થિર હોવા છતાં ભગવાનને પળભર પણ છોડી શકતી નથી. ભગવાન સાથેનો આધ્યાત્મિક સંબંધ એટલો જીવનદાયી અને સુખમય હોય છે કે એકવાર તેમનું શરણ લીધા પછી કોઈ તેમનો સંગ છોડી શકતું નથી. જીવાત્માઓ આધ્યાત્મિક સ્વરૂપની દ્રષ્ટિએ પ્રકૃતિ રૂપ એટલે કે નારી જાતિ રૂપ છે. પુરુષ કે ભોગતા તો ભગવાન જ છે અને એમની વિવિધ શક્તિના બધા પ્રગટ સ્વરૂપ સ્વભાવે સ્ત્રી હોય છે. ભગવદ ગીતામાં બધા જીવોને પરા પ્રકૃતિ અથવા ચડિયાતી શક્તિ કયા છે. ભૌતિક તત્વો બધા અપરા પ્રકૃતિ અથવા ઉતરતી શક્તિ છે. આવી શક્તિઓ હંમેશા કર્તા કે ભોગતાની તૃપ્તિ અર્થે વપરાય છે. ભગવદ ગીતામાં જણાવ્યા પ્રમાણે પરમ ભોગતા તો ભગવાન પોતે જ છે. તેથી તેમની શક્તિઓ જ્યારે પ્રત્યક્ષ રીતે તેમની સેવામાં લાગેલી હોય છે ત્યારે સ્વાભાવિક લાગે અને તેથી શક્તિ અને શક્તિમાન વચ્ચેના સંબંધમાં અસમાનતા રહેતી નથી. સામાન્ય રીતે નોકરી કરનારા લોકો સરકાર અથવા રાજ્યના વડાના હાથ નીચેની કોઈ જગ્યાની હંમેશા આશા રાખતા હોય છે. વિશ્વની અંદર અને બહાર ભગવાન દરેક વસ્તુના પરમ ભોગતા હોવાથી તેમની સેવામાં રહેવું એ જ સુખ છે. એકવાર પરમ સત્તાધીશ ભગવાનની સેવામાં રહ્યા પછી કોઈ જીવ એ નોકરીમાંથી છૂટો થવાની ઈચ્છા કરતો નથી. માનવ જીવનની શ્રેષ્ઠ પૂર્ણતા ભગવાનની પરમ સેવામાં કોઈક રીતે યુક્ત થવામાં રહેલી છે. તેનાથી મનુષ્ય અત્યંત સુખી થશે. કોઈએ ભગવાનના સંબંધ વિના ચંચળ ફરતી લક્ષ્મી દેવીને શોધવાનો અર્થ નથી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ધન્યવાદ માતાજી. ઓમ જ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુર ઉન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નમો વિષ્ણુપાદાય કૃષ્ણ પૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિ વેદાંત સ્વામિની નામિને
નમસ્તે સારસ્વતી દેવ્યે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશતારિણે શ્રીલા પ્રભુપાદ કી જય. સરસ ભાવાર્થ છે પ્રભુપાદનો. અને પ્રભુપાદ અમુક કોન્સેપ્ટ જે છે એની ઉપર બળ મૂકવા માંગે છે. દેર આર સમ ઇમ્પોર્ટન્ટ કોન્સેપ્ટ્સ, રાઈટ. પ્રભુપાદ શરૂઆત બહુ સરસ કરે છે કે બધા જીવો હંમેશા લક્ષ્મી દેવીની કૃપાની યાચના કરતા હોય છે. લક્ષ્મી દેવી અથવા તો ભાગ્યની દેવી, ગોડેસ ઓફ ફોર્ચ્યુન, રાઈટ. બધાને ભાગ્યની દેવીની આશીર્વાદ જોઈએ. વિદ્યાર્થી હોય તો કે રિઝલ્ટ સારું આવે, નોકરિયાત હોય તો કે ભાઈ મને પગાર સારો મળે, મારું પ્રમોશન થાય, પદવી સારી મળે. ધંધો કરવા વાળો હોય તો કે ધંધાનો વિકાસ થાય, રાજ્યમાં, દેશમાં, વિશ્વમાં પહેલા નંબરે પહોંચી શકું, રાઈટ, લાઈક ધેટ. ગૃહિણી હોય તો ગૃહિણીને પણ ઘણી બધી ભાગ્યની દેવીના આશીર્વાદ જોઈતા હોય. મારા બાળકો જે છે આગળ વધે, ધન ધાન્ય ભરેલું રહે, દુઃખ ના આવે, આરોગ્ય બધાનું સારું રહે. સો ભાગ્યની દેવીની કૃપા એટલા માટે કરે કે દરેક જીવ જે હોય છે એની કંઈક ને કંઈક અંશે ઇન્દ્રિય તૃપ્તિની ઈચ્છા હોય છે, અને ભાગ્યની દેવીની કૃપા વગર એ શક્ય નથી. એટલે હંમેશા એમની કૃપા કર્યા કરે છે, કૃપાની યાચના કર્યા કરે છે. પરંતુ ભાગ્યની દેવી કેવા છે? એ એક જગ્યાએથી બીજી જગ્યાએ ફર્યા કરતા હોય છે. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ કોન્સેપ્ટ. શ્રીલા પ્રભુપાદ વોન્ટ્સ અસ ટુ અન્ડરસ્ટેન્ડ કે દુનિયામાં માણસ ગમે તેટલો સદભાગી હોય પણ હંમેશા ભાગ્યવાન રહી શકતો નથી. નોટ ઓલવેઝ હી મે બી ફોર્ચ્યુનેટ, નોટ ઓલવેઝ, રાઈટ. ગમે તેવો જ તમે સમજો કે કોઈ ક્રિકેટર હોય, બહુ સારું રમતો હોય, પણ એવું નથી કે દર વખતે સેન્ચુરી મારી શકે. ક્યારેક ઝીરોમાં પણ બોલ્ડ થઈ જાય. એવું નથી કે સતત રમ્યા કરે. એને પણ રિટાયરમેન્ટ લેવું જ પડે. ધીમે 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 જેમ જેમ આયુષ્ય વધે, પરફેક્શન ઓછું થતું જાય, હી હેઝ ટુ રિટાયર. કોઈ પણ રાજનેતા કે મોટા મોટા તમે સામ્રાજ્યોના ઉત્પન્ન કરનાર રાજાઓ લઈ લો, સિકંદર હતો કે મે બી આપણા ભારતમાં ઘણા બધા અશોક, જે કોઈ પણ હતા, એ બધા જે છે એમનો એક સમય હતો. ધીરે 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 ગમે તેવો બળવાન વ્યક્તિ હોય, ગમે તેવો બુદ્ધિશાળી વ્યક્તિ હોય, એનું ભાગ્ય હંમેશા કામ કરતું નથી. આ ભૌતિક જગતની બહુ જ મોટી નરી વાસ્તવિકતા છે. લોકોને આંખોમાં ધૂળ નાખવામાં આવે છે કે બધું જ બરાબર ઓલવેઝ થઈ શકે છે, ઓલ ઇઝ વેલ. નહીં. ધીસ પ્લેસ ઇઝ વોટ? દુઃખ આલયમ અશાશ્વતમ. અશાશ્વતમ મીન્સ કે જે શાશ્વત નથી, સતત પરિવર્તનશીલ છે, એને અશાશ્વતમ કહેવાય. અથવા તો નાશમય છે, એને અશાશ્વતમ કહેવાય. તો આ જગ્યા એવી છે. ગમે તેવા મોટા તમે જોઈ લો, ઇવન આપણે વાત થઈ હતી પેલો મોહમ્મદ અલી કરીને બોક્સર હતો, એવો કે ભાઈ આખા વિશ્વમાં એનાથી વધારે પાવરફુલ કોઈ નથી, પણ એક ટાઈમ એવો આવ્યો કે એના ઘડપણમાં એને ઓલિમ્પિકની મસાલ પણ એ પકડી નતો શકતો, હાથ ધ્રુજતો હતો, રાઈટ. સો પ્રકૃતિનો આ નિયમ છે, પ્રભુપાદ કહે છે. આપણે આ સમજવાની જરૂર છે. આપણે સમજતા નથી, એટલા માટે આપણે દુઃખી થઈએ છીએ. આપણને એમ છે બધું જ આયુષ્ય, આરોગ્ય હંમેશા સારું કેમ ના રહે? ઇટ શુડ નોટ ને. અહીંયા આગળ આપણે છીએ જ એવી જગ્યાએ કે આપણે એક્સપેક્ટ જ ના કરવું જોઈએ કે બધું બરાબર ચાલે. જેટલું ચાલે એટલો સમય પેલો એવું કહેવાય કે પેલા પાણીમાંથી માથું બહાર કાઢ્યું ને થોડો શ્વાસ લેવા મળ્યો, બાકી તો તરફડિયા મારવાના હોય, રાઈટ. સો બધા જ નાશ પામે છે. પરંતુ પ્રભુપાદ અહીંયા આગળ આપણને ઇન્વાઇટ કરે છે. ઇન્વાઇટ કરે છે એટલે કે બોલાવે છે. ક્યાં આગળ? તો કે આધ્યાત્મિક જગતમાં. આધ્યાત્મિક જગતમાં આવું નથી. આધ્યાત્મિક જગત કેવું છે? સુખાલયમ શાશ્વતમ. દ્રષ્ટિ જુદી છે. બ્રહ્મ સંહિતાના શ્લોકનો પ્રભુપાદ અહીંયા રેફરન્સ આપે છે. કયો શ્લોક છે? લક્ષ્મી સહસ્ત્રમ. હા, ચિંતામણી પ્રકર સદ્મ સુકલ્પ વૃક્ષ લક્ષાવૃતે લક્ષ્મી સહસ્ત્ર સત સંભ્રમ સેવ્યમાનમ કેટલો અદભુત શ્લોક છે. બ્રહ્માજીની પ્રાર્થના.
લક્ષ્મી સત સહસ્ત્ર. પ્રભુપાદે એક્ઝેક્ટ ટ્રાન્સલેશન કર્યું છે. સેંકડો અને હજારો લક્ષ્મીઓ ભગવાનની ખૂબ આદર સહિત સેવા કરે છે અને ભગવાન સાથે હંમેશા ખૂબ એકાંત સ્થળે હોય છે. છતાં પણ ભગવાનનો સંગ કેવો છે? પ્રેરણાદાયી અને નિત્ય નૂતન છે. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. એકચ્યુઅલી આપણે ભગવાનને સમજવાના 3 તબક્કામાં વાત કરીએ છીએ ને, કે પહેલો તબક્કો છે એ બ્રહ્મ છે. તો ઘણા લોકો બ્રહ્મ સાક્ષાત્કાર સુધી પહોંચી શકે છે. બહુ મોટો છે, આપણા કરતા માનનીય છે, આપણે એમને સન્માન આપીએ. પરંતુ એ તબક્કામાં જઈને પણ લોકો પાછા પૃથ્વી ઉપર આવે છે, કારણ કે ત્યાં આગળ વૈવિધ્ય નથી. વૈવિધ્ય નથી, એક સરખું, જેને કહેવાય કે સાતત્ય છે, એક સરખું. એટલે એમનું એમ જ લાગે. હવે ગમે તેટલી ઊંચી અવસ્થા હોય પણ એમાં વૈવિધ્યતા ના હોય તો જીવને નીચે આવવાની ઈચ્છા થાય છે. એટલે સંસારી જગતમાં વારે વારે આવે છે. ભલે બ્રહ્મ પ્રાપ્તિ થઈ ગઈ હોય છતાં હી કમ્સ બેક અગેન એન્ડ અગેન. પ્રભુપાદ કહે છે. પણ ભગવાન કેવા છે? બહુ સરસ, એકદમ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે આ સમજવાનો. ભગવાન નિત્ય નૂતન છે. રોજ જે પ્રતિ ક્ષણ નવા લાગે, પ્રતિ ક્ષણ નવી પ્રેરણા આવે. અનલિમિટેડલી એમ કહી શકાય કે આપણને આનંદ આપનારા, એટલા અદ્ભુત છે. અને લક્ષ્મીજી સ્વભાવે ખૂબ ચંચળ અને અસ્થિર હોવા છતાં ભગવાનને પળભર એક ક્ષણ માટે પણ છોડી શકતા નથી. અને પ્રભુપાદ આપણને બધાને કહે છે કે ધેટ મીન્સ વોટ? આ ભગવાનની રાણીઓ જે સાક્ષાત લક્ષ્મીઓ ભગવાનને છોડી શકતી નથી, એનો અર્થ શું છે? આપણે પણ ભગવાન સાથેનો આધ્યાત્મિક સંબંધ જયારે એકવાર શરણ લેશું આપણું, ત્યારે એટલો બધો જીવનદાયી ને એટલો બધો સુખમય હોય છે કે ક્યારે એને છોડી શકશું નહીં. નેવર એવર વી વિલ બી એબલ ટુ લીવ ઇટ. પેલું કહે છે ને કે હિન્દીમાં નહીં, ઘણી વાર પેલી કહેવત કહેતા હોય છે, यहाँ पे लोग आते हैं अपनी मर्जी से और जाते हैं हमारी मर्जी से. જઈ જ ના શકે. એક વાર એટલા માટે આપણે પ્રયત્ન કરવાનો છે વારે ઘડીએ કે ભાઈ આપણે ભગવાનનું નામ લીધા કરીએ, આપણે પ્રયત્ન કરીએ કે આપણું મન જે છે એમનામાં લાગે, આપણને શરણાગતિ મળે. બસ પ્રયત્ન કરતા રહીએ. એક દિવસ એક ક્ષણ એવી આવે કે આપણને શરણાગતિ મળી જાય, પછી નો લુકિંગ બેક. પાછળ જોવાની જરૂર જ નથી. અને વી નીડ નોટ ટુ કમ બેક, કારણ કે ભગવાન નિત્ય નવીન આનંદ વાળા છે, નિત્ય નવીન પ્રેરણા આપવા વાળા છે. એટલો બધો આનંદ એમની સેવામાં છે કે ત્યાં આગળથી કોઈ શું કામ પાછું આવે? કયો લાઈન છે ભગવદ્ ગીતામાં? યદ્ગત્વા, પૂરી કરો. યદ્ગત્વા, ત્યાં જઈને ન નિવર્તન્તે, ન એટલે નથી, નિવર્તન્તે એટલે પાછું આવવું પડતું. તદ્ધામ પરમ મમ, શું કામ આવે કોઈ પાછું? હે ને? એટલી અદ્ભુત જગ્યા છે. પ્રભુપાદ આપણને કહે છે, જો સાક્ષાત લક્ષ્મીઓ, ભાગ્યની દેવીઓ કે જેમની પાસે એ બધાને બધું આપે છે, ભાગ્ય આપે છે, લક્ષ્મી આપે છે, એમને પણ ભગવાનના ચરણ છોડવાની ઈચ્છા નથી થતી, તો આપણને પણ કેવી રીતે થશે? એકવાર મળ્યા તો થાય જ નહીં. ઇટ્સ નોટ પોસિબલ. હે ને? પછી ક્યારેક ભગવાન પોતે કે ભગવાન પોતાના પાર્ષદોને મોકલે. પેલું કહેવાય ને કે માર્કેટિંગ કરવા માટે, કે લઈ આવો ચાલો. આ પ્રભુપાદને કીધું હતું કે તમે જાઓ અને પછી 10,000 વર્ષ સુધી જેટલા બી લોકો ભાગ્યશાળી હોય એ બધાને લઈ આવો અહીંયા આગળ. એટલે એવા પાર્ષદો ભગવાનનું ધામ છોડીને અહીંયા આવે એટલા માટે આવે કે ભાઈ બીજાને લાભ મળે, કે એમને હું જે આનંદ લઈ રહ્યો છું એ બીજાને આપું. આધ્યાત્મિક જગતમાં એવું હોય છે, મને જે મળી રહ્યું છે બીજાને આપું. આપણે ભૌતિક જગતમાં કેવું હોય કે મને મળે બીજા કોઈને મળે તો કે ના ભાઈ એ તો બરાબર ના કહેવાય, તો પછી હું પાછું બીજું કંઈક મળે મને, તો સારું. પણ આધ્યાત્મિક જગતમાં બધા જ પાર્ષદો એવું ઈચ્છે છે. અને એટલે પ્રભુપાદ આપણને બધાને, જેને કહેવાય ને કે આમંત્રણ આપી રહ્યા છે કે એકવાર શરણ લેશો ને પછી તમને કોઈ નોટ લુકિંગ બેક. જો અર્જુનજીએ શરણું લીધું હતું કુરુક્ષેત્રમાં, ભગવાને કેટલા 700 શ્લોકો બોલ્યા, હે ને? બધું જ એક વસ્તુ ક્લેરિટી આપી એમને. જે કંઈ પણ પૂછતા હતા બધી ક્લેરિટી આપી. ન કેવળ એમને ક્લેરિટી આપી, યુદ્ધ પણ જીતાડ્યું. રાઈટ? યુદ્ધ જીતાડીને પૃથ્વીના શાસન પણ કરાવ્યું, પછી પોતાના ધામમાં પણ લઈ ગયા. તો કૃષ્ણજીની એક વખત શરણું લેવા માટેનો આપણો પ્રયત્ન કરવાનો છે. આપણો પ્રયત્ન સતત એવો હોવો જોઈએ કે આપણને શરણાગતિ પ્રાપ્ત થાય. આપણે જયારે જપ કરતા હોઈએ, આરતી કરતા હોઈએ, ભોગ લગાવતા હોઈએ, અભિષેકમ કે શણગારની સેવા કરતા હોઈએ, ઇવન બનાવતા હોઈએ ભોગ,
અથવા તો તમે ધન કમાવાનું કોઈ પણ કાર્ય કરતા હો, ઇફ વી હેવ ધીસ મોટિવ કે ભગવાનનું શરણ લેવાનો મારો પ્રયત્ન છે, તો ક્યારેક ભગવાનની કૃપા થાય ને આપણે વી નીડ નોટ ટુ કમ બેક. આગળ બીજું એક અનધર કોન્સેપ્ટ પ્રભુપાદ વોન્ટ્સ ટુ ટેલ અસ. આપણે આગળ પણ ચર્ચા થઈ ગઈ છે આ કોન્સેપ્ટની, પણ ભગવદ્ ગીતામાં વારે વારે આ કોન્સેપ્ટ, ભાગવતમમાં પણ વારે વારે આ કોન્સેપ્ટ આવે છે, રાઈટ? એટલે આ બધા કોન્સેપ્ટ કેવા છે કે આપણને આધ્યાત્મિક ચેતના જાગૃત કરે છે આપણી, હે ને? એટલે એને સમજવા જોઈએ, વારે વારે એને જેને કહેવાય ને કે આત્મસાત કરવા જોઈએ. જેમ જેમ અલગ અલગ ભક્તોના ચારિત્ર આવશે ને, તેમ તેમ પ્રભુપાદ આપણને આ જે કોન્સેપ્ટ છે, સ્પિરિચ્યુઅલ કોન્સેપ્ટ, એને એનલાઇટન કરતા રહેશે. આપણામાં વધારે ને વધારે દ્રઢ થતા જાય, આપણી શાસ્ત્ર ચક્ષુનો વિકાસ થતો જાય. જે સામાન્ય વ્યક્તિને સાંભળીને માનવું પણ તકલીફ પડતી હોય, એમાં આપણો દ્રઢ વિશ્વાસ થતો જાય, એને કે ના, આધ્યાત્મિક જગત છે, ત્યાં આગળ નિત્ય નવીન ભગવાનના સેવા કરી શકાય છે. પછી આ બીજો કોન્સેપ્ટ આવ્યો. એ પહેલો કોન્સેપ્ટ હતો. બીજો કોન્સેપ્ટ શું છે કે ભાઈ આપણે બધા જીવાત્માઓ કેવા છીએ, તો કે નારી જાતિ રૂપ છે. ના ભાઈ, કોઈ કહેતો હું તો પુરુષ છું, ભાઈ મને કેમ નારી કહો છો? આઈ એમ અ જેન્ટલમેન, વાય ડુ યુ કોલ મી લેડી? પણ બહુ સરસ પ્રભુપાદ ક્લેરિટી આપે છે કે પુરુષ કે ભોગતા તો ભગવાન જ છે. મીરાબાઈનું વાક્ય હતું ને કે આખા સમગ્ર જગતમાં હું એક જ પુરુષને જાણું છું. કોણ છે? શ્રી કૃષ્ણ. તો વિવિધ શક્તિના બધા પ્રગટ સ્વરૂપ સ્વભાવે સ્ત્રી હોય છે. ભલે ગમે તેવો વ્યક્તિ હોય કે હું તો ભાઈ એકદમ બળવાન છું, શક્તિશાળી છું, અલ્ટિમેટલી પ્રત્યેક જીવ જે છે સ્વભાવે સ્ત્રી છે. જો તમને સાયન્ટિફિક જે કોઈ પણ સાયન્સ થોડું ઘણું ભણ્યા હશે એમને ખ્યાલ હશે કે સાયન્સમાં આવે છે કે પુરુષના જે જનીન હોય ને એને XY કહેવાય, અને સ્ત્રીના જનીન હોય એને XX કહેવાય. બંનેમાં કોમન શું છે? X છે ને, X છે ને, X કોમન છે. અને એ XX સ્ત્રીઓમાં છે બીકોઝ એમનું ફિઝિકલ બોડી જે છે એ સ્ત્રીનું છે. અધરવાઇઝ દરેક પુરુષ પણ સ્ત્રી જ છે. X ઇઝ ધેર, રાઈટ? એટલે દરેક જીવ, કોઈ પણ જીવ, પુરુષ, સ્ત્રી, બાળક, વૃદ્ધ, પ્રાણી, પક્ષી, કોઈ પણ હોય, સ્વભાવે શું છે? સ્વભાવે સ્ત્રી છે. ભગવદ્ ગીતામાં બધા જીવોને પરાપ્રકૃતિ અથવા ચડિયાતી શક્તિ કહ્યા છે. હવે કોઈને પાછું કન્ફ્યુઝન થાય, અરે ભગવદ્ ગીતામાં તો ભગવાને કીધું હતું કે પંચમહાતત્વો ને બધું જે છે એ અપરા પ્રકૃતિ છે. અપરા એટલે કે ભાઈ એ ભોગ્ય છે, કે જેને ભોગવવામાં આવે છે. અને પરાપ્રકૃતિ એટલે કે જીવો. તો જીવો તો ભોગતા છે, તો અમને તો ભોગતા કીધા હતા. હા, પુરુષ તરીકે કે બ્રહ્મ તરીકે જીવનું વર્ણન થયું છે, પણ એ અન્ડરસ્ટેન્ડિંગ પ્રથમ લેવલની અન્ડરસ્ટેન્ડિંગ છે, ફર્સ્ટ લેવલની, કે ઓકે જીવો જે છે પ્રકૃતિને ભોગવે છે. ઓકે, પહેલા લેવલની અન્ડરસ્ટેન્ડિંગ થઈ. પરંતુ બધા જ જીવો જે છે એ એકચ્યુઅલી પોતે પણ ભોગતા છે, પોતે પણ ભોગ્ય છે. ભોગ્ય છે એટલે આપણને પણ ભોગવવાના છે. કોણે? તો કે ભગવાને ભોગવવાના છે આપણને. એટલા માટે 5.29 કયો શ્લોક છે? બહુ પ્રખ્યાત. શાંતિ સૂરિદમ સર્વભૂતાનાં જ્ઞાત્વા મામ. તો કોણ છે ભોગતારામ, પરમ ભોગતા? ભગવાન શ્રી કૃષ્ણ છે. આપણે બધા પરમ ભોગતા નથી. એટલા માટે ભૌતિક જગતમાં લોકોને ક્લેરિટી નથી, પણ આધ્યાત્મિક જગતમાં, દાખલા તરીકે અહીંયા ભગવાનની જે રાણીઓ છે એ ભગવાન સાક્ષાત લક્ષ્મી છે, અને એમના માઇન્ડમાં બહુ જ ક્લેરિટી છે. વી આર હિયર ટુ સર્વ કૃષ્ણ, વી આર હિયર ટુ બી એન્જોયડ બાય કૃષ્ણ, રાઈટ? આ ક્લેરિટી જ્યારે આપણા માઇન્ડમાં જેમ જેમ વધારે ને વધારે આવે, અને ભાગવતમના શ્રવણમથી, વાંચનથી આવે છે કે આઈ એમ સપોઝ ટુ બી એન્જોયડ બાય કૃષ્ણ, રાઈટ? મારું અસ્તિત્વ શેના માટે છે? મારું અસ્તિત્વ છે કે જેનાથી શ્રી કૃષ્ણને આનંદ આવે. મારી પ્રત્યેક એક્ટિવિટી, પ્રત્યેક કાર્યમાંથી, પ્રત્યેક વિચારમાંથી, પ્રત્યેક શબ્દમાંથી શ્રી કૃષ્ણને આનંદ આવવો જોઈએ. તો મારું અસ્તિત્વ જે છે એ સાર્થક છે. બહુ જ બેસિક અને ઇમ્પોર્ટન્ટ કન્સેપ્ટ છે. અને ભલે જેટલો જ્યારે સમજાય ત્યારે, પણ પ્રભુપાદ તો છે ને વારે ને વારે જેમ જેમ આગળ શ્લોક આવશે ને ધામ ધામ આ થોડો જેમ જીકર પ્રભુપાદ
આપણને વાંચીને સાંભળીને મનન કરીને બોલીને આપણને પ્રભુપાદ એ ભાવનું પ્રદાન કરશે. અને વેરી ઇમ્પોર્ટન્ટ, વી આર સપોઝ ટુ બી એન્જોયડ બાય કૃષ્ણ. કારણ કે અલ્ટિમેટ એન્જોયર કોણ છે? તો કે શ્રી કૃષ્ણ પોતે છે. અને આપણે એમની શક્તિ છીએ, બરાબર? ભલે પરાશક્તિ હોઈએ, પણ એમની શક્તિ છે. શક્તિનું કાર્ય શું છે? શક્તિમાનની સેવા કરવાનું. દાખલા તરીકે ઇલેક્ટ્રિસિટી એક શક્તિ છે, બરાબર? તો એ શક્તિનું કાર્ય શું છે? તો કે આપણા ઘરે લાઇટ ચાલુ રહે, પંખો ચાલુ રહે, અત્યારે મોબાઈલ કે લેપટોપ ચાલુ રહે, વોટ્સએવર આપણે ઉપયોગ કરીએ. તો શક્તિનું કાર્ય શું છે? તો જે શક્તિમાન છે એની સેવા કરવાનું, હે ને? ત્યારે શક્તિ ને શક્તિમાન જે છે એ બંને એક થાય. સામાન્ય રીતે પ્રભુપાદ અગેન અનધર કોન્સેપ્ટ આપે છે કે સામાન્ય રીતે નોકરી કરનારા લોકો સરકાર અથવા રાજ્યના વડાના હાથ નીચેની કોઈ જગ્યાની આશા રાખતા હોય, બરાબર? કોઈ સમજો કે લોકલ સ્થાનિક મેયર હોય તો કે પછી કે હું MLA બનવું, પછી કે હું MP બનવું, પછી કે હું પ્રાઇમ મિનિસ્ટર બનવું, વોટ્સએવર. પણ અલ્ટિમેટલી દરેક વ્યક્તિ જે છે એ કોઈને કોઈ જગ્યાએ સેવા કરતો હોય છે. પણ જે વ્યક્તિ જે એક જે છે ભગવાન એવા છે કે જે બધાની સેવા લઈ શકે છે. વસ્તુના પરમ ભોગતા હોવાથી તેમની સેવામાં રહેવું એ જ સુખ છે. ભગવાન કે, પ્રભુપાદ કે છે કે ઇફ યુ વિલ નોટ સર્વ ગોડ યુ વિલ સર્વ ડોગ, બરાબર? એટલે જો આપણે ભગવાનની સેવા નહીં સ્વીકારીએ તો આપણે જાત જાતના જેને કહેવાય ને કે પશુની, લોકોની, કુટુંબની, સમાજની, દેશની, માનવતાની, આ બધા છે. પ્રભુપાદ કે છે આ બધા કૈટબ ધર્મ છે, રાઈટ? આ છદ્મ છે કે લોકોને એવું થાય છે કે આની સેવા કરું, આની સેવા કરું, કઈ નહીં પણ આડી તવલી સેવા કરે તો લોકો તાળી પડે. આ બહુ સરસ છે, ઓકે, એ સારું છે. પોતાના સ્વાર્થની કક્ષાથી ઉપર આવ્યો માણસ, બીજાની સેવા કરે છે, પણ એ ત્યાં સુધી કરવી પડશે, વારે વારે જન્મ લેવો પડશે, જ્યાં સુધી જે અલ્ટિમેટ એન્જોયર છે એની સેવા નહીં કરીએ તો ત્યાં સુધી તો વારે ને વારે પાછા આવવું જ પડશે. બહુ જ મહત્વનો પોઈન્ટ છે આર્યો. ટિલ વી સર્વ ધ અલ્ટિમેટ ઓથોરિટી વી હેવ ટુ કમ બેક અગેન એન્ડ અગેન એન્ડ અગેન. એટલા માટે આપણે ત્યારે જ સુખી થઈશું, અત્યંત સુખી થઈશું કે જ્યારે આપણે ભગવાનની સેવા કરીશું. ઓમ અજ્ઞાનતિ મિરાંધસ્ય સોરી પાંચા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનામ પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવવૃંદ કી જય. શ્રીલા પ્રભુપાદ શ્રીમદ ભાગવતમ કી જય. સદગુરુ દેવ કી જય. હરે હરે કૃષ્ણ હરે કૃષ્ણ કૃષ્ણ હરે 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 રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. દંડવત પ્રણામ. દંડવત પ્રભુજી, પ્રણામ. હરે કૃષ્ણ. માતાજી હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુ. નથી, કાલે કોઈ નથી. હરી બોલ.